મોક્ષ એટલે જન્મ મરણના ફેરામાંથી મુક્તિ. અત્યારે આપણે જે સ્થિતિમાં છીએ કે હું ધર્મેશ છું, હું પરણ્યો, પછી મારા છોકરા થયા, મારે નોકરી કરું છું, મારા છોકરાને પરણાવવાનો છે ને, એ બધું તો કર્મો બાંધેલું એનું ફળ ભોગવીએ છીએ આપણે. મારા જેવા ના બાંધ્યો તો ના છોકરું જડે, ના વાઈફ જડે, ના સાડુ ભાઈ હોય, ના સાડા વેલી હોય, કોઈ હોય જ નહીં ને. તમને કેમ ભેગું થયું? સંસારમાં બધાને હરખું ભેગું થવું જોઈએ ને. ના, જેવું કર્મ બાંધ્યું છે એવો વ્યવહાર ભેગો થાય છે. તો પછી કર્મ જ ન બાંધ્યું હોય તો શું થાય? તો પછી દેહ ભેગો ના થાય, મન ભેગું ના થાય, વાણી ભેગું નહીં, કોઈ વ્યવહાર સંસાર ભેગો જ ના થાય. અને આત્મા જન્મ મરણમાંથી છૂટી જાય છે. આ તો જન્મ મરણ તો ગુનાનો દંડ છે. ગુનો કર્યો એટલે ભોગવવા માટે જન્મ લેવો પડે છે ને દંડ ભોગવીને પછી મૃત્યુ પામીએ છીએ. બાકી જો ગુના કર્યા જ ના હોય તેને દંડ ભોગવવા માટે દેહ ધારણ કરવો જ ના પડે. એટલે આત્મા પછી મોક્ષે જાય છે, અને મોક્ષે ત્યાં પછી એનો રસ્તો પૂરો થાય છે. અને ત્યાં શું કરતો હશે? આખો બ્રહ્માંડ, લોક, મધ્યલોક, દેવગતિ, નરગતિ, આખું લોક જગતને જોવા જાણવાનો આનંદમાં રહેવાનું છે ત્યાં. બોલો શું વાંધો આવે? હા, તો પછી કે ને ત્યાં સ્થૂળ શરીરની જરૂર નથી. આમે સ્થૂળ શરીર જોતું જ નથી, ખબર છે? આંખ તો કાચના લખોટા છે, મહીથી જોનારો જુએ છે, સાંભળનારો મહીથી સાંભળે છે. કાન દેખાય, કાન સાંભળે, પણ કાન નહીં સાંભળતો. કાન તો એક રિસીવર છે, પછી સમજનારો જુદો છે. તે સમજનારો મહી પોતે જ છે. આ ભ્રાંતિમાં ઊંધું જુએ છે, જાણે છે, રાગ દ્વેષ કરે છે. જ્ઞાન થયા પછી રાગ દ્વેષ વગર જોવા જાણવાનું હોય છે. એટલે સ્થૂળ શરીરની કોઈ જરૂર જ નથી. આત્મા શરીર વગર પણ પોતે જોઈ શકે, જાણી શકે અને પોતાના અનંત આનંદમાં રહી શકે. સમજાય ને? એટલે ત્યાં સ્થૂળ શરીરની જરૂર નથી પડતી. અને ત્યાં એ આત્મા પોતે મરતો જ નથી, એ સ્વભાવથી શાશ્વત છે, અવિનાશી તત્વ છે. આ તો અવસ્થા ઊભી થાય છે. જેમ બંગડી તોડીને પછી વીંટી બનાવે, વીંટી તોડીને પછી ઇયરિંગ બનાવે, પણ જેથી કરીને સોનું ખલાસ થઈ ગયું કહેવાય ના. હા, સોનો વિનાશી છે જ નહીં, એની અવસ્થા વિનાશી છે, તત્વ વિનાશી નથી. એવો આત્મા પોતે તત્વ છે. આ મનુષ્યપણું અવસ્થા કહેવાય, દેવપણું અવસ્થા કહેવાય. અવસ્થાઓ વિનાશ થાય છે. અને પછી અજ્ઞાન હતું ત્યાં સુધી અવસ્થામાં ગુનો કરતા હતા અને દંડ ભોગવતા હતા. હવે નવું અજ્ઞાન ઉડી જાય છે અને જ્ઞાનમાં રહીએ છીએ, એટલે પછી આ ગુના ઊભા થતા નથી, એટલે દંડ ભોગવવા પડતા નથી. અને પછી પોતાના સનાતન સુખમાં, અનંત સમાધિ સુખમાં અનંત કાળ સુધી રહેશે. આયુષ્યની કોઈ લિમિટ જ નથી, ત્યાં આયુષ્ય હોતું જ નથી. બરાબર છે.